સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર। આપ જોઈ રહ્યા છો સીવીએમ ઓટોમોટિવ। હું છું પુનિત ડોડિયા। આજનો વિડીયો અલ્ટો K10 પર છે, જે 10 વર્ષ જૂની કાર છે, જેમાં કલર ચેન્જ અને ફૂલ ઇન્ટિરિયર અને એક્સટિરિયર રિસ્ટોર કરવાનું છે। તમે જોઈ શકો છો ગાડીમાં કેટલા ડેન્ટ્સ છે। ફ્રન્ટ બમ્પર, હેડલાઇટ, પાછળનું બમ્પર, ક્વાર્ટર પેનલ, ટેલ લાઇટ ડેમેજ છે। ઓવરઓલ ગાડીમાં બધે ડેન્ટ્સ અને ડેમેજ હતું। જેથી અમે ફ્રન્ટ બમ્પર, ટેલ લાઇટ, બોથ હેડલાઇટ રિપ્લેસ કર્યું છે। સાથે સાથે આઉટર હેન્ડલ પણ ચેન્જ કર્યા છે। આ ગાડી પર મેજર રસ્ટિંગ ઇસ્યુ નહીં હતા, પણ નાના ડેન્ટ્સ વધારે હોવાથી અમે 30 થી 35 ડેન્ટ રિમૂવ કર્યા છે, જે આપ જોઈ શકો છો। આ આખી પ્રોસેસ 1 મહિના જેટલી સમયની હતી। ગાડી 10 વર્ષ જૂની છે, તેના પર ફૂલ ઇન્ટિરિયર અને એક્સટિરિયર પેઇન્ટ કરવાનું છે। સાથે સાથે કસ્ટમરની રિક્વેસ્ટ એવી હતી ઓવરઓલ ગાડીનો કલર ચેન્જ થાય, તેથી કસ્ટમર સાથે ડિસ્કસ કરીને ગાડીનો ઓવરઓલ કલર સિલેક્ટ કરેલો છે સિલ્કી સિલ્વર। સાથે સાથે રૂફટોપ બ્લેક કરવાનું છે। ડેન્ટિંગ કમ્પ્લીટ થઈ ગયા બાદ સેકન્ડ પ્રોસેસ આપણી છે પુટ્ટી ફિલિંગની। પુટ્ટી ફિલિંગ કર્યા બાદ તેને સેન્ડિંગ મશીન દ્વારા ઘસીને તેને સરફેસ સ્મૂથ થઈ જશે અને ફર્સ્ટ પ્રાઇમર કોટ માટે ગાડી રેડી થશે। ગાડી રીપેન્ટિંગ દરમિયાન આપણે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, જે છે પેનલ પર લાગેલી હરેક નાના મોટા પાર્ટ્સને ખોલી નાખવા જોઈએ, જેથી પેન્ટ પ્રોપરલી થઈ શકે અને આગળ જતાં પેન્ટમાં કોઈ પ્રોબ્લેમ આવી ન શકે અને પેનલ પર પ્રોપરલી પેન્ટ લાગી શકે। નેક્સ્ટ પ્રોસેસ આપણે કરવા જઈ રહ્યા છીએ 2K પ્રાઇમર એપ્લિકેશનની છે। પ્રાઇમર થઈ ગયા બાદ ગાડી પર 2 મેજર સ્ટેપ દ્વારા પેન્ટ થશે, જેમાં ગાડીનો બેઝ કોટ સિલ્કી સિલ્વર રહેશે અને સેકન્ડ ક્લિયર કોટનું ફિનિશિંગ રહેશે। એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જ્યારે પણ પ્લાસ્ટિક પેનલ પહેલીવાર પેઇન્ટ થતી હોય ત્યારે સૌથી પહેલા તેના પર પ્લાસ્ટિક પ્રાઇમર મારવું જોઈએ, નહીં તો આગળ જતા કલર ફાટવાની શક્યતા વધી જાય છે। ઓવરઓલ બોડી પર સિલ્કી સિલ્વર રહેશે અને ટોપ હેન્ડલ, મિરર, વ્હીલ રેમ પર ગ્લોસી બ્લેકનું ફિનિશિંગ આપ્યું છે। હવે નેક્સ્ટ આપણે ઇન્ટિરિયર પેન્ટ જોઈશું, જેમાં હરેક નાની વસ્તુઓ પર પેન્ટ કરવાનું છે, જે 2 ટોન પેન્ટમાં રહેશે, મેટ બ્લેક અને મેટ ગ્રે। આપ જોઈ શકો છો સીટ કવર, ફ્લોર કાર્પેટ, ગિયર કવર, સ્ટીયરિંગ કવર પણ રિસ્ટોર કર્યું છે।
અમારી પાસે કોઈ પણ ગાડી લઈને આવશો, અમે બધી જ કાર પર A ગ્રેડ પેન્ટ ક્વોલિટી વાપરીએ છીએ, જેનું કારણ છે તમને જેવું રિઝલ્ટ જોઈએ છે તેવું રિઝલ્ટ મળી શકે અને તમારી કારનું પેન્ટ લાઈફ 4 થી 5 વર્ષ વધી જાય છે. પેઇન્ટિંગની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ચૂકી છે. એક ફાઇનલ સ્ટેપ બાકી છે, જે છે સેન્ડિંગ કરીને પેઇન્ટિંગને સ્મૂથ કરી, રબિંગ અને પોલિશ કરીને પેઇન્ટિંગને પ્રોપરલી ફિનિશિંગ આપવું. આના પર વેક્સ સિરામિક કોટિંગની પ્રોસેસ કરેલી છે, જે પેઇન્ટિંગને સ્મૂથી અને હાઈ ગ્લોસી પ્રોવાઈડ કરશે. હવે આપણે જોઈશું ગાડીનું ફાઇનલ લુક કેવું આવ્યું છે. ગાડીનું ફાઇનલ લુક બહુ જ મસ્ત લાગી રહ્યું હતું. કોઈ જોઈને બોલી પણ ના શકે કે 10 વર્ષ જૂની આ કાર છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બરમાં શેર જરૂર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તમે અમારો કોન્ટેક્ટ કરવા ઈચ્છતા હોવ તો અમારી ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. થેન્ક યુ ફોર વોચિંગ સીવીએમ ઓટોમોટિવ. આ વિડીયો તમને કેવો લાગ્યો છે તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.